नमस्कार विद्यार्थी मित्रों, यूथ एजुकेशन में आपनु स्वागत छे। आजे आपणे जोवा जई रह्या छीए चेप्टर नंबर 2 उदाहरण नंबर 7 जे चोपड़ी में पेज नंबर 62 पर आपेलो छे। ओके, तो चलो आपणे शुरुआत करिए। लखेलू छे पारेख अने मेहतानी भागीदारी पेढ़ी तारीख 31/3/2017 ना रोजना नीचे आपेला काचा सरवैया अने हवाला परथी वार्षिक हिसाब तैयार करो। त्यार पछी आपने अंदर काचो सरवैयो आपेलू छे उधार बाकी अने जमा बाकी। तो आपणे दर वखते जेवी रीते दाखला गणीए छीए एवी ज रीते आपणे दाखला गणीए। तो सौ प्रथम शुरुआतनो स्टॉक आपेलो छे। शुरुआतनो स्टॉक खरीदी वेचाण मूड़ी अने उपाड़। ओके, अहीं तमे जुओ तमे वेपार खातू नफा नुकसान खातू भागीदारना मूड़ी खाता अने डायरेक्ट पाकू सरवैयू बनावेलू छे। तो घणाने प्रश्न एवो थशे के सर नफा नुकसान फाळवणी खातू केम नथी बनाव्युं। तो आपणे छे ने दाखलामां पहेला जोई लेवानुं। हवालामां आपणने मूड़ी उपर व्याज, उपाड़ उपर व्याज, भागीदारने पगार, बोनस, कमीशन के मेहनताणू एवा शब्दोनो उल्लेख छे। जो होय तो नफा नुकसान फाळवणी खातू बनावानुं, नहींतर नफा नुकसान फाळवणी खातानी कोई जरूर नथी। शुं काम? कारण के नफा नुकसान खातामां ज आपणे एने नफो वेची देवानो थशे। ओके, चलो अंदर सौ प्रथम आपेलू छे शरूआतनो स्टॉक 30,000। तो आपणे वेपार खातानी जमा बाजू लखशुं। शरूआतनो स्टॉक 30,000। त्यार पछी खरीदी आपेली होय तो एमने नीचे छे खरीदी केटली छे, तो के 4,00,000 रुपया। नीचे लखी नाखीशुं खरीदी 4,00,000। खरीदी 4,00,000। वेपार खातानी जमा बाजू लखशुं वेचाण। आपणे जमा बाजू जोईए तो आपणने वेचाण कीधेलू छे लास्टमां 6,00,000 रुपया। तो आपणे वेचाण लखी नाखशुं 6,00,000। त्यार पछी मूड़ी खातानी उधार बाजू बाकी, सॉरी मूड़ी खातानी जमा बाजू बाकी आगळ लाव्या। चलो मूड़ी आपेली होय तो मूड़ी लखने के तो जमा बाजू आपने आपेलू छे 50,000 अने 50,000 रुपया। तो आपणे लखी नाखशुं 50,000 अने 50,000 रुपया। ओके, त्यार पछी आपणे आगळ वधीए। तो सौ प्रथम हवालाथी शुरुआत करिए। हवालामां सौ प्रथम पहेलो हवालो कयो छे, तो के आखरनो स्टॉक 1,05,000 हतो। आखरनो स्टॉक 1,05,000 હતો। આખર સ્ટોકને આપણે જોઈ ગયા કે બે અસર। પહેલી અસર વેપાર ખાતાની જમા બાજુ આખર સ્ટોક 1,05,000 અને બીજી અસર મિલકત લેણા બાજુ એકદમ લાસ્ટમાં લખશું આખર સ્ટોક 1,05,000। ત્યાર પછી આપણને હવાલા નંબર 2 કીધેલું છે કે રૂપિયા 15,000ની ખરીદી અંગેનું બિલ લેણદાર પાસેથી મળ્યું હતું જે લખવાનું રહી ગયું છે। મતલબમાં ખરીદી નોંધવાની રહી ગઈ હોય તો ખરીદી નોંધી દઈએ। ચાલો કેટલાની ખરીદી છે, તો કે 15,000ની। તો આપણે લખવું પડશે પ્લસ નહીં નોંધાયેલ ખરીદી। કેટલાની? 15,000ની। 4,00,000 પ્લસ 15,000, 4,15,000। ખરીદી કોની પાસેથી કરીએ? તો ખરીદી વેપારી પાસેથી કરીએ। વેપારીનું બીજું નામ લેણદાર। લેણદાર આવશે મૂડી દેવા બાજુ। લેણદાર પ્લસ નહીં નોંધાયેલ ખરીદી 15,000, જે આપણને ખબર છે લખી નાખ્યું। લેણદાર કેટલા છે? તો લેણદાર આપણને આપેલા છે 50,000। તો એ 50,000 રૂપિયા આપણે પ્લસ કરવા પડશે। રેડી? ચાલો લેણદાર કેટલા? 50,000। 50,000 પ્લસ 15,000 જવાબ થશે 65,000 રૂપિયા। ત્યાર પછી આપણે આગળ જોઈએ
तो हवाला नंबर 3 में कीधु छे वसूलात ने पात्र दावा संबंधी वीमा कंपनी पास थी 2000 नी पतावट थई। हेडी वसूलात पात्र दावा संबंधी अंदर जुए वसूलात पात्र दावा केटलो छे तो के 5000 नो जे दावो छे ए हेडी एमा शुं थयुं तो के एमा 2000 नी पतावट थई। केटलानी पतावट थई 2000 नी पतावट थई। वसूलात पात्र दावो क्या आवशे नफा नुकसान खातानी उधार बाजू तो सौ प्रथम आपणे लखशुं वसूलात पात्र दावो केटलानो छे 5000 माइनस दावानी सॉरी वीमा कंपनी लखी नाखी वीमा कंपनी केटला आपशे 2000 रुपया आपशे तो आपणुं नुकसान केटलुं 3000 नुं आपणुं नुकसान। रेडी आ वीमा कंपनी आपणने 2000 रुपया आपशे એનો મતલબ એમ થયો કે વીમા કંપની પાસેથી આપણને રોકડમાં મળશે તો રોકડ શિલ્લકમાં આપણો વધારો થશે તો રોકડ શિલ્લક અંદર જોઈએ તો રોકડ અને બેંક આપણને કેટલા આપ્યા છે 12000 તો આપણે લખવા પડશે રોકડ અને બેંક 12000 પ્લસ દાવો 2000નો 12000 પ્લસ 2000 14000 થયા। ઓકે ચાલો હવે આપણે આગળ વધીએ તો આગળ આપણને કીધેલું છે જાહેરાત ઉપલકમાંથી ચાલુ વર્ષના જાહેરાત ખર્ચ પેટે 50% રકમ માંડી વાળો જાહેરાત ઉપલકમાંથી આપણે જોઈએ તો કે જાહેરાત ઉપલક અને જાહેરાત ઝુંબેશ ખર્ચ એ બે ક્યાં આવે મિલકત લેણા બાજુ આવે। રેડી તો હવે એ જાહેરાત ઉપલક પહેલાં આપણે કાચા સરવૈયામાંથી ગોતીએ તો કાચા સરવૈયામાં આપણને આપ્યું છે જાહેરાત ઉપલક ખાતે 9000 રૂપિયા તો લખશું જાહેરાત ઉપલક 9000 રૂપિયા માઇનસ આમાં આપણને શું કીધું છે 50% રકમ માંડી વાળો તો માઇનસ 50% રકમ કરવી પડશે માઇનસ માંડવાળ 9000 ભાગ્યા 2 કરશું એટલે કેટલા આવશે 4500 કેટલા વધે 4500 આ જાહેરાત ઉપલકની માંડવાળ એક પ્રકારનું નુકસાન હોય તો પુનઃમૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ જાહેરાત ઉપલકની માંડવાળ 4500 બે અસર થઈ ગઈ। ચાલો આગળ ત્યાર પછી આપણને કીધેલું છે ફર્નિચર અને ફિટિંગ્સ તથા ઓફિસના સાધન પર 5% લેખે સીધી લીટીની પદ્ધતિએ ઘસારો ધોરણ 11 પાર્ટ 2 ચેપ્ટર નંબર 2 ઘસારાના હિસાબો એમાં આપણે જોયું હતું કે ઘટતી જતી બાકીની પદ્ધતિએ ઘસારો અને સીધી લીટીની પદ્ધતિએ ઘસારો। હવે સીધી લીટીની પદ્ધતિએ જે ઘસારો હતો એ મિલકતની પડતર કિંમત ઉપર લાગતો હતો અને ઘટતી જતી બાકીની પદ્ધતિએ જે ઘસારો હતો એ જે બાકીની રકમ આવે એના ઉપર હતો તો અહીંયા આપણને સ્પષ્ટ ચોખ્ખું કહી દીધું છે કે સીધી લીટીની પદ્ધતિએ ઘસારો ગણવો। હવે આપણે જોઈએ તો ફર્નિચર અને ઓફિસના સાધન એની પડતર કિંમત આપી છે કે નહીં તો યસ આપણને ફર્નિચર ફિટિંગ્સ અને ઓફિસના સાધનની પડતર કિંમત આપેલી છે તો આપણે પહેલાં સૌપ્રથમ ગણતરી કરીએ ગણતરી। ઓકે ચાલો સૌ પ્રથમ શું છે તો કે ફર્નિચર ઘસારો રેડી ફર્નિચરની પડતર કિંમત કેટલી છે જો ચોપડે કિંમત નથી જોવાની કીધી પડતર કિંમત જોવાની કીધી છે ફર્નિચરની પડતર કિંમત છે 30000 ગુણ્યા 5% હેડી 30000 ગુણ્યા 5% એટલે 5 × 3 = 15 1500 ઘસારો। ત્યાર પછી શું કીધું છે ઓફિસના સાધન પડતર કિંમત 15000 છે ઓફિસના સાધનનો ઘસારો ઓકે 15000 ગુણ્યા 5%
सीधी लीटीनी पद्धति ए घसारो छे, 15 × 5 = 75, तो आई थिंक 750 रुपया थाशे। ओके, आ बन्नेनो घसारो थई गयो। हवे आपणे शुं करशुं? तो कहे हवे आपणे नोंधवुं पड़शे। चलो, सौ प्रथम फर्निचर क्यां आवशे? मिलकत लेणा बाजू। फर्निचरनी हवे चोपड़े किंमत लखवानी। फर्निचरनी आपणने किंमत आपेली छे 23,000 रुपया। फर्निचरनी किंमत छे 23,000 रुपया। आपणे लखशुं 23,000 माइनस घसारो 1,500। 23,000 માંથી 1,500 જશે એટલે આપણને રકમ મળશે 21,500 રૂપિયા। એવી જ રીતે બીજું શું છે? ઓફિસ સાધન। ઓફિસના સાધનોની આપણને રકમ કીધેલી છે 10,000 રૂપિયા। ઓકે, માઇનસ ઘસારો 750। 10,000 માંથી 750 જાય તો રકમ આવશે 9,250। બંનેની બીજી અસર ક્યાં? નફા નુકસાન ફાળવણી ખાતાને ઉધાર બાજુ। જો અહીંયા ઓફિસના સાધન, આની બદલે આપણને એમ કીધું હોય કે કારખાનાના સાધન છે તો આપણે ક્યાં લખેત? ઉપર લખેત, કારખાનાનું કીધું હોત તો। ઓફિસનું કીધું છે એટલે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ ઘસારો। કોનો કોનો ઘસારો છે? તો કે ફર્નિચર કેટલા રૂપિયા? 1,500। ઓફિસ સાધન 750। ઓકે, ચાલો આગળ વધીએ। આગળ આપણને હવાલામાં કહેવામાં આવ્યું છે રૂપિયા 1,000 વીમા પ્રીમિયમના અગાઉથી ભરેલા છે। ઓકે, વીમા પ્રીમિયમ સૌ પ્રથમ ક્યાં લખીએ? તો કે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ। આપણને વીમા પ્રીમિયમ આપેલું હશે, યસ, આપણને વીમા પ્રીમિયમ આપ્યું છે 9,000। તો આપણે લખીએ વીમા પ્રીમિયમ 9,000 માઇનસ અગાઉથી ભરેલ કેટલા રૂપિયા છે? 1,000, તો વધે કેટલા? 8,000। અગાઉથી ભરેલું હોય તો આપણું લેણું કહેવાય, લેણું લેવાના, લેવાના હોય તો મિલકત લેણા બાજુ। અગાઉથી ભરેલ વીમા પ્રીમિયમ કેટલા રૂપિયા? તો કે 1,000। ત્યાર પછી આપણે આગળ જોઈએ તો આપણને કીધેલું છે ટેન્ડર ડિપોઝિટ પર 12% લેખે વ્યાજ મળવાનું બાકી છે। ટેન્ડર ડિપોઝિટ પર 12% લેખે વ્યાજ મળવાનું બાકી છે, તો આપણે વ્યાજની ગણતરી કરવી પડશે। ટેન્ડર ડિપોઝિટ વ્યાજ, ઓકે, ચાલો ટેન્ડર ડિપોઝિટ 6,000 ગુણ્યા 12% ગુણ્યા 10મા મહિનાની પહેલી તારીખ છે, એટલે કે 10, 11, 12, 1, 2, 3 એટલે કે 6 માસનું વ્યાજ, 6 ના છેદમાં 12 એટલે કે 360 રૂપિયા આવશે। આ વ્યાજ શું કીધું છે? મળવાનું બાકી, મળવાનું એટલે આવક થઈ કે નહીં? ઓકે, તો સૌ પ્રથમ આપણે ટેન્ડર ડિપોઝિટ લખવી પડશે। તો સૌ પ્રથમ ટેન્ડર ડિપોઝિટ ક્યાં આવે? તો કે આમાં ઉધાર બાજુ આપી છે એટલે આમાં ગમે ત્યાં ઉધાર બાજુ આપી હશે। ઓકે, હવે ટેન્ડર ડિપોઝિટ નુકસાન તો કહેવાય નહીં, કારણ કે આપણે ડિપોઝિટ ભરેલી છે એટલે નફા નુકસાનની ઉધાર બાજુ તો કાંઈ આવશે નહીં, એટલે સિમ્પલ શોર્ટ લોજિક છે કે ક્યાં આવે? મિલકત લેણા બાજુ। ટેન્ડર ડિપોઝિટ, આપણને ટેન્ડર ડિપોઝિટ કેટલી આપી છે? તો કે ટેન્ડર ડિપોઝિટ આપણને આપેલી છે 6,000 રૂપિયા। ટેન્ડર ડિપોઝિટ કેટલી છે? 6,000 રૂપિયા। હવે આ ટેન્ડર ડિપોઝિટનું વ્યાજ પણ મળવાનું છે, મળવાનું એટલે 360, તો નીચે એને લખવાનું ટેન્ડર ડિપોઝિટ વ્યાજ 360, અથવા તો બે અહીંયા લખીએ અને 6,360 લખો તો પણ વાંધો નહીં। આવક, આવક ક્યાં લખાય?
नफा नुकसान खाता की जमा बाजू टेन्डर डिपोजिट व्याज 360 रुपया। चलो त्यार पछी आगळ जोईए तो आगळ आपणने कीधेलू छे ग्राहक पासेथी मळेली 2000 ની લેણી હુંડી રૂપિયા તારીખ 31/3/2017 રોજ નકારાઈ, જે અગાઉ બેંકમાં વટાવવામાં આવી હતી। લેણી હુંડી નકારાઈ છે, કોની પાસેથી મળેલી? ગ્રાહક પાસેથી મળેલી। ગ્રાહકનું બીજું નામ દેવાદાર, તો દેવાદારમાંથી બાદ કરવી પડશે। રેડી? અને છેલ્લે આપણને શું કીધું છે? બેંકમાં વટાવવામાં આવી હતી। બેંકમાં વટાવવામાં આવી હતી એટલે રોકડ અને બેંકમાંય હશે, તો એમાંથી ને બાદ કરવી પડશે। બેમાંથી 2000 રૂપિયા બાદ કરવા પડશે। ચાલો સૌ પ્રથમ દેવાદાર આપણને આપ્યા છે તો કે નહીં, તો આપણે દેવાદાર લખવા પડશે। દેવાદાર, દેવાદાર કેટલા છે? તો દેવાદાર આપણને આપેલા છે 1,50,000 રૂપિયા। 1,50,000 રૂપિયા માઇનસ કઈ હુંડી છે? લેણી હુંડી, નકારાયેલ લેણી હુંડી 2000, તો કેટલા વધે? 1,48,000। ઓકે, નકારાયેલ લેણી હુંડી ગ્રાહકો એટલે કે દેવાદારમાંથી તો બાદ કરી, હવે રોકડ અને બેંકમાંથીને બાદ કરવી પડશે। તો આ 14,000 બાજુમાં લખ્યા છે, હું નીચે લખી નાખું છું, 14,000 માઇનસ લેણી હુંડી નકારામણી 2000, કેટલા વધે? તો કે 12,000 રૂપિયા। ઓકે, ચાલો બે અસર થઈ ગઈ, આગળ જોઈએ। આગળ આપણને શું કીધું છે? દેવાદાર પર 2% લેખે ઘાલખાદ અનામતની જોગવાઈ કરો। દેવાદાર પર 2% લેખે ઘાલખાદ અનામતની જોગવાઈ કરો, તો આપણી પાસે દેવાદાર કેટલા છે? 1,48,000 માઇનસ ઘાલખાદ અનામત। ઓકે, 1,48,000 ગુણ્યા 2% કરશો એટલે રકમ આવશે 3,040। આપણે રકમ કેટલી મળશે? 3,040। તો આપણે રકમ મળશે 1,48,960 રૂપિયા। 1,48,960 રૂપિયા। રેડી? ચાલો બીજી અસર, બીજી અસર ક્યાં આવે? તો કે બીજી અસર આવે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ। સૌ પ્રથમ શું આવે? ઘાલખાદ કાચું સરવૈયું આપણે આમાં જોઈ લઈએ। ઘાલખાદ અનામત કેટલી આપેલી છે? તો ઉધાર બાજુ જોઈએ તો ખાલી ઘાલખાદ જ આપી છે, ઘાલખાદ અનામત આપી નથી। તો આપણું કોષ્ટક હું મોઢે બોલું છું, ઘાલખાદ કાચું સરવૈયું પ્લસ ઘાલખાદ અનામત હવાલો, સોરી, ઘાલખાદ કાચું સરવૈયું પ્લસ ઘાલખાદ હવાલો પ્લસ ઘાલખાદ અનામત હવાલો માઇનસ ઘાલખાદ અનામત કાચું સરવૈયું। રેડી? માઇનસ ઘાલખાદ અનામત કાચું સરવૈયું તો આપણને આપ્યું નથી, ઉપરના 3 છે એ પ્લસ થાય, એટલે કે ઘાલખાદ કાચું સરવૈયું પ્લસ ઘાલખાદ અનામત હવાલો, એવી રીતે આપણે કરવું પડશે। ચાલો સૌ પ્રથમ ઘાલખાદ આપણને કેટલી આપી છે? 4,000। ઘાલખાદ અનામત કેટલી? ઘાલખાદ કેટલી છે? 4,000 પ્લસ ઘાલખાદ અનામત હવાલો 3,040, 3,040, તો રકમ થશે 7,040। ચાલો ત્યાર પછી આગળ વધીએ, તો આગળ આઈ થિંક કાંઈ નથી। ઓકે, ચાલો હવે કાચા સરવૈયામાં રકમ અને આમાંથી રકમ કાંઈ બાકી તો નથી રહી ગઈ ને, એ નોંધવાનું। સૌ પ્રથમ ઉધાર બાજુથી શરૂઆત કરીએ, તો સૌ પ્રથમ આપ્યું છે શરૂઆતનો સ્ટોક આવી ગયો છે, ખરીદી પણ આવી ગઈ, દેવાદાર આવી ગયા, રોકડ આવી ગયું, ભાડું કરવેરા, ભાડું કરવેરા લખવાના છે 3,000। તો લખી નાખશો નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ ભાડું અને કરવેરા 3,000। ત્યાર પછી આપણને કીધેલું છે વીમા પ્રીમિયમ એ આવી ગયું છે, ત્યાર પછી પગાર 42,000, તો પગાર લખવો પડશે, પગાર 42,000। ત્યાર પછી આપણને કહેવામાં આવ્યું છે
आवक माल गाड़ा भाड़ू 18,000, आमा गाभा वेपार उधार, जामा गाभा ननु उधार। आवक माल गाड़ा भाड़ू, आमा गाभा वेपार उधार 18,000 अने जामा गाभा ननु उधार। जावक माल गाड़ा भाड़ू, ओके, जावक माल गाड़ा भाड़ू आपने केटलू आपेलू छे? तो जावक माल गाड़ा भाड़ू आपने आपेलू छे 21,000 रुपया। आपणे लखी नाखशू 21,000 रुपया। ત્યાર પછી આગળ જોઈએ તો આગળ આપણને કીધેલું છે વસૂલાત પાત્ર દાવા, એ તો આપણે લખી નાખ્યા છે, ઓકે। ત્યાર પછી ફર્નિચર અને ફિટિંગ્સ મિલકત લેણા, ત્યાર પછી કીધું છે ઓફિસના સાધન મિલકત લેણા, ત્યાર પછી કહેવામાં આવ્યું છે ટેન્ડર ડિપોઝિટ મિલકત લેણા, ત્યાર પછી લેણી હુંડી 4,000ની છે, ઓકે। લેણી હુંડી કેટલાની છે? 4,000ની, જે મિલકત લેણા બાજુ આવશે લેણી હુંડી 4,000। આમાં આપણે લખવું પડશે લેણી હુંડી કેટલી? 4,000। હવે આ 4,000ની લેણી હુંડી હતી, એક અસર બાકી છે હું સમજાવું છું। એ 4,000ની લેણી હુંડી હતી એમાં 2,000ની તો નકારામણી થઈ, રેડી? તો એ પ્લસ તો કરવી જ પડશે, પ્લસ નકારામણી 2,000, એટલે ટોટલ કેટલી થઈ? 6,000। આ અહીંયા લેણી હુંડી જે નકારામણી હતી કે ને બે જગ્યાએ એની અસર આપી છે આપણે। ચાલો ત્યાર પછી કાલખાદ, એ આવી ગયું વીજળી ખર્ચ 2,000 રૂપિયા। વીજળી ખર્ચ નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ, વીજળી ખર્ચ, વીજળી ખર્ચ આપણને આપ્યો તો 2,000 રૂપિયા, યસ 2,000। ચાલો ત્યાર પછી આગળ જમા બાજુ જોઈએ તો સૌ પ્રથમ મૂડી આપી દીધેલી છે, લેણદાર લખી નાખ્યા છે, વેચાણ પણ લખી નાખેલું છે, ઓકે। વેચાણ આપણે અંદર લખ્યું છે તો ઘણી વખત કેવું થાય છેકીને બહાર લખવાનું થાય, એવું નથી કરવું। માઇનસ વેચાણ પરત કેટલા? તો કે 0, બહાર કાઢી લેવાના 6,000 રૂપિયા, ઓકે, બહાર કાઢા કરી 6,000 રૂપિયા લઈ લેવાના। ચાલો આપણે, ચાલો હવે આપણે જોવાનો હતો સરવાળો, રેડી? જોઈએ સૌ પ્રથમ વેપાર ખાતાનો સરવાળો, તો વેપાર ખાતાનો સરવાળો સૌ પ્રથમ થશે 7,05,000, 7,05,000। આ 7,05,000 માંથી ઉપરની વિગત બાદ કરશો એટલે આપણને રકમ મળશે 2,42,000, રેડી? આને શું કહેવાય? આને કહેવાય કાચો નફો, કૌંસમાં લખવાનું નફા નુકસાન ખાતે લઈ ગયા, રેડી? ક્રોસ અસર આપીએ તો નફા નુકસાન ખાતાની જમા બાજુ કાચો નફો, કૌંસમાં લખવાનું વેપાર ખાતેથી લાવ્યા 2,42,000। હવે નફા નુકસાન ખાતાનો આપણે સરવાળો કરીએ તો નફા નુકસાન ખાતાનો સરવાળો થાય છે 2,42,000 પ્લસ 360, એટલે 2,42,360, 2,42,360। આ 2,42,360માંથી ઉપરની વિગત બાદ કરશો એટલે આપણને રકમ મળશે 1,49,570। આને આપણે શું કહેવાય? તો આને આપણે કહેવાય ચોખ્ખો નફો, રેડી? પરંતુ આપણે આમાં નફા નુકસાન ફાળવણી ખાતું બનાવ્યું નથી, એટલે આપણે શું કહીશું એને ડાયરેક્ટ વહેંચણી પાત્ર નફો, ઓકે। અને બંને ભાગીદાર કોણ છે? પારેખ મહેતા, એને વેચી દઈશું, લખશું વહેંચણી પાત્ર નફો પારેખ મહેતા,
હવે તમે આપણે અંદર જોયું હશે કે આપણને નફા નુકસાન ફાળવણીનું પ્રમાણ આપેલું નથી, એટલે સરખા પ્રમાણમાં 1,49,570 ભાગ્યા 2 કરશું એટલે રકમ મળશે 74,785. 74,785 ક્યાં છે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ? તો આમે ક્યાં આવશે? મૂડી ખાતાની જમા બાજુ, વહેંચણી પાત્ર નફો. ઓકે, કેટલા છે? 74,785. 74,785. 74,785. હવે આપણે કરવા જઈ રહ્યા છીએ મૂડી ખાતાનો સરવાળો. મૂડી ખાતાનો સરવાળો કરીએ તો પારેખનો સરવાળો થશે 1,24,785. બેનો સેમ ટુ સેમ થશે 1,24,785. રેડી, અહીંયા પણ લખી નાખું છું 1,24,785. 1,24,785. હવે ઉપરની વિગત બાદ કરો તો કાંઈ નથી, સેમ ટુ સેમ રકમ 1,24,785. 1,24,785 શું લખશું? તો લખશું બાકી આગળ લઈ ગયા અને એ ડાયરેક્ટ નીચે મૂડી, સૌ પ્રથમ પારેખ અને ત્યાર પછી છે મહેટા. ઓકે, ચાલો 1,24,785. 1,24,785 બેનું ટોટલ થશે 2,49,570. ઓકે, હવે મૂડી દેવા અને મિલકત લેણા બંને બાજુનો સરવાળો કરીએ તો સરવાળો આપણને મળશે 3,14,570. આ બાજુ જગ્યા થોડીક ઓછી છે તો એ બાજુમાં હું લખી નાખું છું કે 3,14,570. આવી રીતે આ દાખલો વ્યવસ્થિત મસ્ત રીતે આવે છે. થેન્ક યુ.